બાળકો આપણે આગળ કથી એ સુધી શીખ્યા તો હવે આપણે આગળ શીખીશું ને, તો ચલો નોટમાં ઈ આપણે આગળનો ઈ લખ્યો ને નાનો ઈ કહેવાય અને આ ઈ છે મોટો ઈ કહેવાય. તો ચલો લખો પહેલા ખાનામાં મોટો ઈ, પછી એક ખાનું છોડીને બીજા ખાનામાં લખો ઈ, એવી જ રીતે એક એક ખાનું છોડીને ઈ લખવો. હવે ઈની નીચેનું ખાનું છોડવાનું, પછી લખો ઉ, લખીને એની બાજુનું ખાનું છોડીને લખો ઉ, તેવી જ રીતે એક એક ખાનું છોડીને ઉ લખવો. હવે તેની નીચે મોટો ઉ, આ નાનો ઉ કહેવાય, હવે મોટો ઉ આવ્યો બાળકો. હવે લખો ખાનામાં ઉ, એની બાજુનો ખાનું છોડીને લખો મોટો ઉ, એવી જ રીતે એક એક ખાનું છોડીને ઉ લખવો. હવે એક ખાનું છોડીને લખો ત્ર, હવે ત્ર લખ્યો, હવે લખો ખાનું છોડીને બીજા ખાનામાં ત્ર, તેવી જ રીતે એક એક ખાનું છોડીને ત્ર લખવો. હવે બાળકો એક ખાનું છોડીને લો ક્ષ, તો ક્ષ કેવી રીતે લખશો, પહેલાં છગડો કરવાનો, પછી ગોળ વાળીને ઊભી લીટી કરી દેવાની, પછી લખો ક્ષ. ચલો એક ખાનું છોડીને લખો ક્ષ. ક્ષ લખ્યો બાળકો, હા, તો હવે લખો એનું બાજુનું ખાનું છોડીને ક્ષ. તો એવી જ રીતે એક એક ખાનું છોડીને બધા જ ખાનામાં ક્ષ લખવો. હવે એની નીચેનું ખાનું છોડીને લખો જ્ઞ, તો જ્ઞ લખ્યો, હવે એની બાજુનું ખાનું છોડીને લખો જ્ઞ, તેવી જ રીતે એક એક ખાનું છોડીને ન લખવો. એક એક ખાનું છોડવાનું ભૂલશો નહીં બાળકો, ધ્યાન રાખજો. બાળકો આપણે હવે કક્કો તો શીખ્યા, તો હવે આપણે સાદા શબ્દો શીખીશું ને, તો કક્કો આવડે ને બાળકો શબ્દો આવડી જ જાય. તો ચલો પહેલા ખાનામાં લખો ખ, ખટારાનો ખ, તે એ જ ખાનામાં લખવાનું, એની બાજુમાં જ ગ, ગણપતિનો ગ, તો કયો શબ્દ થશે ખ ગ, શું થશે ખ ગ. એવી રીતે એક જ ખાનું છોડીને બીજા ખાનામાં લખો ચકલીનો ચ, પછી લખો એની ચકલીના ચની બાજુ જોડે જ લખો ખટારાનો ખ, તો શું થાય ચ ખ, કયો શબ્દ થશે ચ ખ. હવે એક ખાનું છોડીને લખો કમળનો ક, એની બાજુમાં લખો ગણપતિનો ગ, તો કયો શબ્દ થયો બાળકો ક ગ. હવે એક ખાનું છોડીને લખો છત્રીનો છ, છત્રીના છની જોડે એ જ ખાનામાં લખવાનું બાળકો ક, તો લખો છ ક, શું થયો છ ક. હવે એક ખાનું છોડીને લખો ખટારાનો ખ, પછી ખટારાને ખની જોડે એ જ ખાનામાં લખજો ચકલીનો ચ, તો ખ ચ, શું થયું ખ ચ. હવે એક ખાનું છોડીને લખો ચકલીનો ચ, અને એની બાજુમાં જ લખો કમળનો ક, ચ ક. તો બાળકો છ શબ્દો જ થયા આપણે, તો ધ્યાન રાખજો એની બાજુમાં શબ્દ લખવાનો છે. એવી રીતે એક એક ખાનું છોડીને શબ્દ લખી નાખવાના નીચે. તો બાળકો હવે હોમવર્ક, તો હોમવર્કમાં લખજો બાળકો, આપણે જે આગળ કક્કો શીખ્યા એ કક્કો બે વાર, તો ક્યાં સુધી લખવાનો, ક થી ઈ સુધી, કેટલી વાર લખવાનો, બે વાર. કેટલી વાર, બે વાર. ખાલી કક્કો જ લખવાનો છે બાળકો, એટલે એક એક ખાનું છોડીને કક્કો બે વાર લખીશું. તો લખજો બાળકો હોને. ચલો નમસ્તે.